કોઈ જ અગવડતા ન પડે તે માટે તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ કલ્પેશ યાદવ, કોટડા, સાંગાણી. કોટડા તાલુકાના નારણકા ગામે આજે પાંચમા તબક્કાનો સેવા સેતુ ગુજરાત સરકારના આદેશ અનુસાર યોજાયેલ છે. આજે સરકારશ્રીની વિવિધ યોજનાકી લાભો છે તે આ ગામ તથા આજુબાજુના ગામના જે કલ્ચરના લોકો છે તે લેશે. વિધવા સહાય, રેશન કાર્ડ, મા અમૃતમ યોજના, બેન્કિંગને લગતી યોજનાઓ, પશુ સારવારને લગતી, ડૉક્ટરની પ્રાથમિક સારવાર, એવી વિવિધ યોજનાઓના લગભગ સાંજ સુધીમાં 1500થી આજુબાજુ લોકો લાભ લેશે. તેમજ પશુને લગતી સારવારની 1000ની આજુબાજુ પશુ ડૉક્ટર શ્રી દ્વારા સારવાર આપવામાં આવશે. આમ પાંચમા તબક્કાનો કાર્યક્રમ આજે અહીં રાજ્ય સરકારનો હેતુ છે કે લોકોને પોતાના ઘર આંગણે જ જે સુવિધા મળે એ અભિગમથી આજે કોટડા તાલુકાના નારણકા ગામે સેવા સેતુનો કાર્યક્રમ આયોજન કરેલ છે. તેમાં અમારા આખા તાલુકા પંચાયતની અને જે ભાજપ પ્રમુખ અરવિંદભાઈ સિંધવ, અમિતભાઈ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને તમામ આગેવાનો સાથે આજે સેવા સેતુમાં ઉપસ્થિત રહી અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે જે યોજનાઓ છે તેનો ઘર બેઠા જે યોજનાનો લાભ મળે એ હેતુથી આજે સેવા સેતુનો કાર્યક્રમ આયોજન થયેલ છે. તેમાં લગભગ 8-10 ગામનું ડસ્ટર બનાવી અને દરેક ગામવાળા અહીંયા નાણકા ગામ આવી અને પોતાને તાલુકા પંચાયતે કે તાલુકા મથકે ધક્કો ન ખાવો પડે તે માટે આજે ઘર બેઠા જે સુવિધા મળી રહી છે તેમાં જોઉં તો આવકના દાખલા, જાતિના દાખલા, મા અમૃત કાર્ડ, મા વાત્સલ્ય કાર્ડ આવી અનેક યોજનાઓ, જે રેશન કાર્ડમાં નામ કમી કરાવવા કે ચડાવવું એ અનેક યોજનાઓ, એટલે કે જે રાજ્ય સરકારની કે એટલે કે 57 જેટલી યોજનાનો આજે ઘર બેઠા જે એમને લાભ મળશે એ હેતુથી રાજ્ય સરકારે આજે સેવા સેતુનો કાર્યક્રમ કોટડા તાલુકાના નારણકા ગામે કરેલ છે.